નમસ્કાર મિત્રો, આજે આપણે ઘરેલું આયુર્વેદિક ઉપચારમાં સૂકી ઉધરસ વિશે સમજવાનું છે. પરંતુ તમે હજી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવો સમજીએ વિડીયોમાં સૂકી ઉધરસ ઘરેલું ઉપચારથી કઈ રીતે મટાડવી. તો સૌપ્રથમ મિત્રો, સવારમાં 3 ચમચી રવો લેવાનો છે. તેમાં જોતા પ્રમાણમાં ઘી ઉમેરવાનું છે. તેને ધીમા તાપે ગરમ કરવાનું છે. જ્યાં સુધી બદામી રંગનો ન થાય ત્યાં સુધી રવાને આપણે શેકવાનો છે. તેમાં સાકરને પાણી નાખી શેરો બનાવીએ એ રીતે બનાવવાનો છે. શેરો ટાઈપ બની જાય પછી સવાર સાંજ 2 ચમચી એ શીરો આપણે લેવાનો છે. પછી ઉપાય નંબર 2માં આપણે સમજીએ કે અરડુસીના પાન આપણને વાડીએથી અથવા આજુબાજુના વિસ્તારમાંથી મળી રહે તો અરડુસીના પાનનો રસ કાઢી તેમાં મધ નાખી તેને ડેઈલી સવાર સાંજ શેરા સાથે પીવાનું છે. તમને સૂકી ઉધરસમાં 100% મિત્રો રિઝલ્ટ મળશે. વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે પછીના વિડીયોમાં.